ઇસ્કોન બેંગલુરુ દ્વારા સંચાલિત ભગવદ્ ગીતા શીખો 18 દિવસ 18 અધ્યાય કોર્સમાં આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. પરમ પૂજ્ય નામનિષ્ઠા દાસ પ્રભુ એમના માર્ગદર્શનથી, એમની પ્રેરણાથી આપણે બધા સાથે મળી અને આજે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ ચેપ્ટર નંબર 7, અધ્યાય 7. સ્ટાર્ટ વિથ મંગલાચરણ. શ્રી શ્રી રાધા ગોવિંદ કી જય, નરસિંહાદેવ કી જય, ગૌર નિતાય કી જય. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદામયમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमो. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण. यस, खूब खूब स्वागत છે બધાનું. કૃષ્ણ કુમાર ગુપ્તાજી, ભાવનાબા વાઘેલાજી, હિંમત ચૌહાણજી, અવની ચૌહાણજી, રમાબેન ઠક્કર, દીપા ગોહિલજી, સુધાજી, શરદ વ્યાસજી અને એ સિવાય પણ જે લોકો વિડીયો ઓફ કરીને જોડાયા છે બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. તમારા બધાના દ્રઢ ઉત્સાહને, નિશ્ચયને અને ધૈર્યને હૃદયપૂર્વક વંદન કરું છું. સન્ડે ઇવનિંગ, રવિવારનો સમય, સાંજે 8 વાગ્યાનો ટાઈમ, પ્રાઇમ ટાઈમ કહેવાય ને ઘણા બધા ડિસ્ટ્રેક્શન્સ હોય, ઘણી બધી સોશિયલ ગેધરિંગ્સ ને આપણી પાસે ક્લાસ ન એટેન્ડ કરવાના ઘણા બધા બહાના હોય રવિવારે સાંજે, પણ એ બધાને ટાળી અને આપણે ક્લાસમાં હાજરી આપી એટલે દેટ મીન્સ કે આપણે બધા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણના દિવ્ય સંદેશને આપણા જીવનમાં ઉતારવા માટે આતુર છીએ. યસ, સ્ક્રીન પર તમને દેખાય છે. સ્ક્રીન પર જે ભગવાનનું સ્વરૂપ છે એ કયું સ્વરૂપ છે? હરે કૃષ્ણ. યસ, મહાવિષ્ણુ. ભગવાન વિષ્ણુ સુતા દેખાય છે પ્રભુજી અમને તો. યસ, યોગમાયામાં સુતા દેખાય છે યોગમાં. ઓકે. કેટલા સ્વરૂપ છે વિષ્ણુ ભગવાનના? કયા કયા? પ્રભુજી હું બોલું? ભાગવતમ એટેન્ડ કરતા હશે એમને ખ્યાલ હશે. યસ, આખું બ્રહ્માંડ છે, બ્રહ્માંડમાં ભગવાન છે, આખું બ્રહ્માંડ દેખાય છે. ઓકે. યસ, સ્વભક્તિ શ્રી દેવીદાસી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ, કારણક્ષય વિષ્ણુ એટલે કે મહાવિષ્ણુ, ક્ષીરોદક્ષય વિષ્ણુ, ગર્ભોદક્ષય વિષ્ણુ. હરે કૃષ્ણ પ્રભુજી. યસ, વિષ્ણુજીના 3 સ્વરૂપ છે. એમાં જે સ્ક્રીન પર તમને જે દેખાય છે મહાવિષ્ણુ અથવા કારણોદક્ષાય વિષ્ણુ, પછી ક્ષીરોદક્ષાય વિષ્ણુ અને ગર્ભોદક્ષાય વિષ્ણુ. મોટા મોટા વૈજ્ઞાનિકો અલગ અલગ રીતે આ પૃથ્વીની ઉત્પત્તિ કઈ રીતે થઈ, આ બ્રહ્માંડનું સર્જન કઈ રીતે થયું, ને એવી તો કેટલી પૃથ્વી, કેટલી અલગ અલગ સૂર્યમાળા, કેટલા અલગ અલગ બ્રહ્માંડ, આ સમગ્ર 14 લોક જે આપણા શાસ્ત્રોમાં વર્ણવિત છે એ પ્રમાણે મોડર્ન સાયન્સ છે રોજ નવું નવું કંઈક શોધવાની તૈયારી કરે છે, નવું નવું કંઈક શોધે છે. પેલા એવું કહેતા કે સૂર્યમાળામાં કેટલા ગ્રહ છે? અમે જયારે સ્કૂલમાં ભણતા સાયન્સમાં ત્યારે એવું આવતું સોલાર સિસ્ટમમાં 9 પ્લાનેટ્સ છે, 9 ગ્રહ. અત્યારે આઈ થિંક એક ઓછો કરી નાખ્યો છે. 8 કે છે, કેટલા કે છે અત્યારે બાળકોને સ્કૂલમાં? છે કોઈ ટીચર? હા પ્રભુજી 8 જ કે છે. પ્લુટો છે એને કેન્સલ કર્યો છે. હા, પ્લુટોને એમ કે છે ડ્વાર્ફ પ્લાનેટ છે એટલે કાઢી નાખ્યો. બાકી હું સ્કૂલમાં જયારે ભણતો ત્યારે 9 પ્લાનેટ હતા. એની પેલા ક્યારેક 8 7 હતા, ક્યારેક પાછા 10, વચ્ચે એક નવો એડ કરી દીધો હતો કે ભાઈ આને એડ કરો તો 10 થઈ જાય છે. એટલે મોડર્ન સાયન્સ જે છે એ રોજ ઇવોલ્વ થાય છે. ક્યારેક કોઈક માન્યતા છે એને રદ કરે છે, ક્યારેક કોઈકને અપ્રુવલ આપે છે. સ્ટીલ દે આર ટ્રાઇંગ ટુ ફિગર આઉટ હાઉ ડઝ ઇટ વર્ક. પણ આલ્બર્ટ આઇન્સ્ટાઈન એમ કે છે કે જ્યારે હું ભગવદ્ ગીતા વાંચું છું
ત્યારે એની સામે આ પૃથ્વીની આ વિશ્વની ઉત્પત્તિ કઈ રીતે થઈ એ ભગવદ્ ગીતાના જ્ઞાનની સામે મારું જે ભૌતિક વિજ્ઞાનનું જે જ્ઞાન છે એ મને ખૂબ જ સુપરફિશિયલ લાગે છે, છીછરું લાગે છે. શ્રીમદ ભાગવતમની અંદર ખૂબ સરસ વર્ણન છે આ બ્રહ્માંડની ઉત્પત્તિનું, અને સુનર ઓર લેટર મોડર્ન સાયન્સ પણ એની સાથે થોડા સમયે પોતાનું તાદાત્મ્ય સાધે છે અને સ્વીકારે છે કે ના વાત સાચી છે. ચાહે પછી એ બધી રડાર મેપિંગ થી પૃથ્વી કેટલા વર્ષ જૂની છે એના બધા સંયોગ હોય, બ્રહ્માંડમાં કેટલા ગ્રહો છે એના વિશેનું વર્ણન હોય, કે પછી આખા બ્રહ્માંડની ઉત્પત્તિ અને કેટલા અલગ અલગ પ્લેનેટ્સ છે એના વિશેનું વર્ણન હોય. તો યસ, પરમેશ્વરનું જ્ઞાન, અધ્યાય 7, ચેપ્ટર નંબર 7. 6 ચેપ્ટર પૂરા કર્યા આપણે. 6 ચેપ્ટર પૂરા કર્યા એટલે આપણે ભગવદ્ ગીતાનો 1/3 જે પાર્ટ છે એ કમ્પ્લીટ કર્યો. અને એ 1/3 પાર્ટમાં આપણે શું કમ્પ્લીટ કર્યું? કયું સેક્શન કમ્પ્લીટ કર્યું? કર્મયોગ. કર્મયોગ. કર્મયોગ કમ્પ્લીટ કરી અને હવે શેમાં આપણે આવ્યા આગળ? ભક્તિ યોગ. ભક્તિ યોગ. ભક્તિ યોગમાં આપણે પ્રવેશી રહ્યા છીએ આજથી. યસ, તો પેલા 6 ચેપ્ટર જે છે એ કર્મયોગને લગતા છે અને પછીના જે 6 ચેપ્ટર છે એ ભક્તિ યોગ, અને છેલ્લા 6 ચેપ્ટર છે જ્ઞાનને લગતા છે. તો 7મા અધ્યાય સાથે આપણે ભક્તિ યોગમાં વિધિવત પ્રવેશ કરી રહ્યા છીએ. યસ, પેલા 6 અધ્યાયના નામ સિક્વન્સમાં વિડીયો ઓન કરીને બોલવાના છે. કોણ બોલી શકશે? આપણે ચેક એ કરવું છે કે આપણે જેમ આગળ વધી જેમ પાછળનું ભૂલતા નથી જતા ને. 7મા અધ્યાય આવી ગયા. હરે કૃષ્ણ. યસ, હેન્ડ રેઝ કરી અને આપ બોલી શકો છો વિડીયો ઓન કરીને. પેલા 6 અધ્યાયના નામ બોલવાના છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ. પેલું કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર સૈન્ય નિરીક્ષણ, પછી બીજું ગીતાનો સાર, ત્રીજું કર્મયોગ, ચોથું દિવ્ય જ્ઞાન, પાંચમું કર્મયોગ કૃષ્ણ ભાવના યુક્ત કર્મ, અને છઠ્ઠું ધ્યાન યોગ, અને આજે છે પરમેશ્વરનું જ્ઞાન 7મો અધ્યાય. ખૂબ સરસ. યસ, અવનીજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પહેલો અધ્યાય અર્જુન વિષાદ યોગ, બીજો છે ગીતાનો સાર, ત્રીજો કર્મયોગ, ચોથો કર્મયોગ ધ્યાન યોગ, પાંચમો કર્મયોગ અને છઠ્ઠો જ્ઞાન યોગ. ઓકે, તો 7મો અધ્યાય જે છે એનું નામ છે, જેની પાસે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ ની અંદર શું નામ લખ્યું છે 7મા અધ્યાયનું? પરમેશ્વરનું જ્ઞાન, જ્ઞાન વિજ્ઞાન યોગ. જ્ઞાન વિજ્ઞાન યોગ, પરમેશ્વરનું જ્ઞાન. પરમેશ્વરનું જ્ઞાન સ્ક્રીન ઉપર છે લખેલું છે. યસ, પરમેશ્વરનું જ્ઞાન અને સંપૂર્ણ સત્યનું જ્ઞાન જેને કહેવાય છે. પેજ નંબર 347, 347મા પેજ ઉપર. જેમની પાસે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ હોય એ લોકો ઓપન કરી શકે છે. જેમની પાસે ન હોય એ ઓનલાઈન કે ઓફલાઈન ઓર્ડર કરીને મંગાવી શકે છે. 7મા અધ્યાયમાં પરમેશ્વર વિશેનું જ્ઞાન આપણે જાણવા જઈ રહ્યા છીએ. યસ, સ્ટાર્ટ વિથ અધ્યાય 7ની જે ઝાંખી છે, કૃષ્ણ વિશેના જ્ઞાનનો મહિમા, ભગવાન કૃષ્ણની વિવિધ શક્તિઓનું જ્ઞાન, ભગવાન કૃષ્ણની શરણાગતિ, દેવી દેવતાઓની પૂજા અને અવ્યક્તવાદ, અને છેલ્લે ભ્રમણાથી ભક્તિ સુધી. આવી રીતે 5 સેક્શનમાં ડિવાઈડ કર્યા છે 30 શ્લોકોને. સૌથી પહેલા શ્લોકમાં 7.1 શ્રી ભગવાન વાચ મય્યાસક્ત મના પાર્થ યોગમ યુજ્જન્મદાશ્રયઃ અસંશયમ સમગ્રમ મામ યથા જ્ઞાસ્યસી તચ્છૃણુ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પૃથાપુત્ર, હવે સાંભળ કે તું કેવી રીતે મારી ભાવનાથી પૂર્ણ રહી અને મનને મારામાં અનુરક્ત કરીને યોગાભ્યાસ કરતો રહી મને સંપૂર્ણપણે સંદેહ રહિત થઈ જાણી શકીશ. એક ખૂબ જ સરસ શબ્દ છે અહીંયા, બહુ જ ઇમ્પોર્ટન્ટ છે ભક્તિના માર્ગ ઉપર. કયો શબ્દ એવો લાગે છે તમને પહેલા શ્લોકમાં? એનો રેફરન્સ છે આપણે યોગાભ્યાસ પ્રભુ. હાજી, યોગાભ્યાસ. યોગાભ્યાસ. ઓકે, એનો રેફરન્સ તમને આપું તો, હિન્ટ આપું તો, 9 પ્રકારની જે ભક્તિ છે, નવધા ભક્તિ આપણે જે કહીએ છીએ, એની સાથે સંકળાયેલો એક શબ્દ છે. ચલો,
પેલા તો નવધા અનુરક્ત ભક્તિ યાદ કરવી પડે. અનુરક્ત પ્રભુ યોગારૂઢ નવધા ભક્તિ અનુરક્ત. નવધા ભક્તિના કયા કયા પાર્ટ છે એટલા એ કહેજો. હવે સાંભળ પ્રભુજી, હવે સાંભળ એમ સાંભળ. સાંભળ, સાંભળ શ્રુણુ, સાંભળ સાંભળવું, શ્રુણુ હે ને. નવધા પ્રકાર જે નવ ભક્તિ છે એમાં Hello. સૌથી પહેલું આવે છે શ્રવણ. શ્રવણમ. શ્રવણમ એટલે કે સાંભળવું. એમાં કોનું એક્ઝામ્પલ લઈએ છીએ આપણે? કોણે સાંભળીને ભગવાનની ભક્તિ કરી હતી? શ્રીમદ ભાગવતમ. પરીક્ષિત મહારાજ પ્રભુજી. યસ, પરીક્ષિત મહારાજ. પરીક્ષિત મહારાજે સુખદેવ ગોસ્વામી પાસેથી શ્રીમદ ભાગવતમનું શ્રવણમ કર્યું હતું. અને અહીં ભગવાન અર્જુનજીને કહે છે તત શૃણુ, હવે સાંભળ. કંઈક ઇમ્પોર્ટન્ટ હોય ને, એવું નથી કે અર્જુનજી નતા સાંભળી રહ્યા. અર્જુનજીના હાથમાં મોબાઈલ હતો ને એનું ધ્યાન આડું હતું, ઇન્સ્ટાગ્રામ ઉપર રીલ્સ જોઈ રહ્યા હતા એટલે ભગવાન કહે છે સાંભળ. ના, એવું નતું. એ સાંભળી જ રહ્યા હતા, પણ કંઈક ઇમ્પોર્ટન્સ હોય ને, કંઈક વધારે ધ્યાનપૂર્વક હોય ને તો આપણે કંઈ હવે સાંભળજો. ઘરમાં પણ કંઈક ઇમ્પોર્ટન્ટ આવવાનું હોય ને સીધું આવે, સાંભળો છો? એટલે પછી ભલભલા મહારથી હોય બધું મૂકીને સાંભળવું પડે. કેમ? તો કે કંઈક ઇમ્પોર્ટન્ટ, કંઈક બહુ જ ખાસ ભારપૂર્વક કોઈ વાત કહેવામાં આવી રહી છે. અહીંયા ભગવાન કહે છે અર્જુનજીને કે હે પૃતાપુત્ર, હવે સાંભળ કે તું કેવી રીતે મારી ભાવનાથી પૂર્ણ રહી અને મનને મારામાં અનુરક્ત કરીને યોગાભ્યાસ કરતો રહી મને સંપૂર્ણપણે સંદેહ રહિત થઈ અને જાણી શકીશ. જ્ઞાનમ તે અહમ સવિજ્ઞાનમ ઇદમ વક્ષ્યામ્યશ્ચિત યજ્ઞાત્વા નેહ ભૂયોન્ય જ્ઞાતવ્યમશિષ્યતે. હવે હું તને પૂર્ણ રૂપે ઇન્દ્રિય ગમ્ય તથા દિવ્ય એમ બંને જ્ઞાન વિશે કહીશ. આ જાણ્યા પછી તારે જાણવા યોગ્ય કશું જ બાકી રહેશે નહીં. બે પ્રકારનું જ્ઞાન ભગવાન અહીં કહેવાના છે. એક ઇન્દ્રિય ગમ્ય તથા બીજું દિવ્ય, એમ બંને પ્રકારનું જ્ઞાન તને કહીશ. અને એ સાંભળ્યા પછી તારે બીજું કઈ જ બાકી રહેશે નહીં. પ્રભુપાદે બહુ સરસ ભાવાર્થ લખ્યો છે. ઇનફેક્ટ પેલો જ જે શ્લોક જે છે ને એના ભાવાર્થમાં ખૂબ જ તત શૃણુ, એમાં શ્રવણમનો મહિમા બતાવ્યો છે. અને આપણે સવારે પણ તમે બધા જે લોકો શ્રીમદ ભાગવતમ અટેન્ડ કરે છે એનું ભાગવતમના મંગલાચરણમાં પણ આપણે એક શ્લોક ગાઈએ છીએ. શૃણવતામ સ્વકથા કૃષ્ણ પુણ્ય શ્રવણ કીર્તન. છે કોઈ ભાગવતમ વાળા? હૃદયંતસ્તોય ભદ્રાણી વિદ્યુનોતિ સુયત સતામ નષ્ટ પ્રાયેષ્વ અભદ્રેષુ નિત્યમ નિત્યમ ભાગવત ભાગવત સેવયા સેવયા ભગવતી ઉત્તમ શ્લોકે ભક્તિ ભવતી ભવતી નૈષ્ટિકી. યસ. તો શ્રવણમનો ખૂબ જ મહિમા છે. અને પ્રભુપાદે દરેક ભાવાર્થની અંદર એનું ડિટેલ આપ્યું છે. આમાં તમે ભગવદ્ ગીતા ક્યાંય બીજે ક્યાંયથી તમે વાંચો ને તો એમાં ખાલી એક શબ્દ આવ્યો તત શૃણુ, એટલે સાંભળીને આપણે તો આગળ વધી ગયા, શૃણુ એટલે સાંભળ. પણ ના, એનું શું ઇમ્પોર્ટન્સ છે? તો પ્રભુપાદે 3 પાનાનો ભાવાર્થ આપ્યો છે કે સાંભળવાનો શું મહિમા છે. અને એની અંદર પછી શ્રીમદ ભાગવતમનો રેફરન્સ આપ્યો છે, એના ઇમ્પોર્ટન્ટ શ્લોક આપ્યા છે કે જે શ્રવણમ સાથે કનેક્ટેડ છે. ધેટ્સ હાઉ વી કેન અન્ડરસ્ટેન્ડ ભગવદ્ ગીતા. અને પછી આગળ બીજા શ્લોકમાં ભગવાન કહે છે કે હવે હું તને એવું જ્ઞાન આપવાનું છું કે જે ઇન્દ્રિય ગમ્ય તથા દિવ્ય એમ બંને જ્ઞાન વિશે કહીશ કે જે જાણ્યા પછી તારે જાણવા યોગ્ય કશું જ બાકી રહેશે નહીં. એક સવાલ થાય, શા માટે ઘણા લોકો કૃષ્ણ ભાવનામૃત ધારણ કરી શકતા નથી? બહુ સવાલ થાય, વારંવાર થાય. શરૂઆતમાં તો જ્યારે નવા ટીચર બન્યા અને ક્લાસ લેવાનું શરૂ કર્યું ને ત્યારે બહુ એવું થતું. આપણે બધી એફર્ટ કરીએ અને બધા લોકોને કેટલી તૈયારી કરીને ક્લાસ લેવા માટે આવીએ, ક્લાસ ચાલુ થાય અને તમે જુઓ તો પહેલા દિવસે લોકો આવે પણ ખરા, પછી જેમ જેમ આગળ વધતા જાય ને એમ સંખ્યા ઘટતી જાય. હવે ક્લાસમાં 5 જણા હોય, 50 જણા હોય કે 500 જણા હોય, જે એફર્ટ કરવાની છે એ તો એટલી જ છે, બરાબર? પછી એટલી જ એફર્ટમાં જો સંખ્યા ઘટતી જાય ને તો આમ અંદરથી મજા ના આવે, એમ થાય કે આવું કેમ થાય. મને યાદ છે 2 વર્ષ પહેલા જયારે મેં બેચ લેવાની સ્ટાર્ટ કર્યું, કિડ્સની બેચ લેતો, પહેલા જ દિવસે ક્લાસમાં સંખ્યા હતી 8 થી 10 સ્ટુડન્ટ્સ પહેલા દિવસે. અને પછી જેમ જેમ આગળ વધતા ગયા એમ 10 માંથી 8, 8 માંથી 7, 6, 5 પૂરું થતા થતા અમે 2-3 જણા વધ્યા હતા. લેવલ 2 ના ક્લાસ મેં કિડ્સના લેવાના સ્ટાર્ટ કર્યા તો પહેલા દિવસે કંઈક 25-30 લોકો હતા અને પૂરું થતા થતા છેલ્લે અમે 2 કે 3 જણા વધ્યા. એટલે આમ અંદરથી પેલું થાય, ફ્રસ્ટ્રેશન થાય.
આવું કેમ થાય છે? હા, આપણામાં કઈ કમી છે, આપણને ભણાવતા નથી આવડતું, આપણને શીખાડતા નથી આવડતું. પછી પ્રભુને કહે પ્રભુ ક્લાસ નથી લેવા, મને તો આવડતું જ નથી, લોકો આવતા જ નથી. પછી પ્રભુ કહે ના એવું નથી. ભગવદ્ ગીતામાં ભગવાન પોતે કહે છે કે બધા લોકો છે એ ભગવાનના રસ્તા ઉપર આગળ વધી શકતા નથી. મનુષ્યાણામ સહસ્ત્રેષુ કશ્ચિદેત સિદ્ધયે યતતામપી સિદ્ધાનામ કશ્ચિન મામ વેતિ તત્વતઃ. હજારો મનુષ્યોમાંથી કોઈ એક સિદ્ધિ પામવા માટે પ્રયત્ન કરે છે, અને આ પ્રમાણે સિદ્ધિ પ્રાપ્ત કરનારામાંથી પણ ભાગ્યે જ કોઈ એક મને વાસ્તવમાં જાણે છે. પહેલા દિવસે જયારે ક્લાસ શરૂ કરીએ તો સંખ્યા હોય, કેટલી બધી સંખ્યા હોય, લાર્જ નંબર ઓફ પીપલ. પછી જેમ જેમ પહેલામાંથી બીજા, ત્રીજા, ચોથા, પાંચમાં આગળ વધતા જાય. આ 7મો અધ્યાય તો હંમેશા પાછું સન્ડે ના જ આવે, કેમ કે આપણી બેચ ચાલુ થાય સોમવારે, એટલે 7મો દિવસ રવિવાર હોય, અને રવિવાર એટલે એમને સંખ્યા ઓછી હોય. અને આ શ્લોક આવે ત્યારે એમ પાછું આ એક્ઝેક્ટ આનો રેફરન્સ આવે. ભગવાન કહે છે કે હજારો મનુષ્યો, સ્ક્રીન ઉપર તમને જો દેખાય છે, તમને પિક્ચરમાં 2 ચિત્ર છે, ઉપર અને નીચે. શેનું ચિત્ર છે આ? શું રેફરન્સ છે આ ચિત્રનો આની સાથે, શ્લોક સાથે? યસ, મેરેથોન દોડ. મેરેથોન દોડ. યસ, મેરેથોન કેટલા કિલોમીટરની હોય મેરેથોન? 5 કિલોમીટર. મેરેથોન 5 કિલોમીટર. 100 26 માઇલની હોય, લગભગ 42 કિલોમીટર. આખી જે ફૂલ મેરેથોન હોય 42 કિલોમીટરની હોય. અને 5 કિલોમીટર ને બી આવે મારા. હા, એને મેરેથોન ના કહી શકાય, એ નાની નાની બધી રેસ કરતા હોય છે. ફૂલ મેરેથોન જે હોય 42 કિલોમીટરની હોય, પછી 21 કિલોમીટરની હોય, હાફ મેરેથોન હોય, ને મે બી હવે 10 કિલોમીટર ને 5 કિલોમીટરની નાની નાની રન કરતા હશે, પણ જે ઓરિજિનલ મેરેથોન જે હોય એ 42 કિલોમીટરની હોય. એ જયારે સ્ટાર્ટ થાય ને ત્યારે એના સ્ટાર્ટિંગ પોઈન્ટ ઉપર હજારો લોકો હોય. there are thousands of people who start the race. 42 કિલોમીટર દોડવા માટે જે શરૂઆત કરે, હજારો લોકો કરે. પછી જેમ જેમ આગળ વધતા જાય ને એમ સંખ્યા ઘટતી જાય. 2-3 કિલોમીટર, 5 કિલોમીટર પછી ઘણા બધા લોકો થાકી જાય, મૂકી દે. કોઈ 10 કિલોમીટર જતું રહે, કોઈ 20 કિલોમીટર. અને છેલ્લે જયારે પૂરી થાય 42 કિલોમીટરની રેસ, ત્યારે ગણ્યા ગાંઠ્યા લોકો વધ્યા. આપણે પણ જયારે ભગવદ્ ગીતાનો ક્લાસ સ્ટાર્ટ કરીએ, પહેલા દિવસે ઘણા બધા લોકો હોય, પછી ધીમે ધીમે બીજા, 5મા, 7મા અધ્યાય, 15મા, એમ કરતા 17મા, 18મા અધ્યાય સુધી પહોંચીને ત્યારે હાર્ડલી 30-35% જેટલી સંખ્યા વધી હોય. કેમ કે ભગવદ્ ગીતામાં લખ્યું છે કે હજારો મનુષ્યોમાંથી ભગવાન કહે છે કે કોઈ એક સિદ્ધિ પામવા પ્રયત્ન કરે છે, અને આ પ્રમાણે સિદ્ધિ પ્રાપ્ત કરનારામાંથી પણ ભાગ્યે જ કોઈ એક મને વાસ્તવમાં જાણે છે. બરાબર? એટલે ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. કંઈક જન્મોના આપણા પેલા પુણ્ય એક સાથે ભેગા થયા હોય ને ત્યારે પોસિબિલિટી થાય કે આપણે આ માર્ગ ઉપર આગળ વધી શકીએ. અધરવાઇઝ આપણી યાત્રા જે છે એ ગમે ત્યાં વચ્ચે કે એવી રીતે અટકી જ જાય, આગળ વધે નહીં. 8 તત્વ, બરાબર? ભગવાનની જે શક્તિ છે, ભૌતિક શક્તિ, ભગવાનની ભૌતિક પ્રકૃતિ એ 8 તત્વોની બનેલી છે. ભૂમિ, રાપો, નલો, વાયુ, ખમ, મનો, બુદ્ધિ રેવ ચ અહંકાર ઇતિયમ મે ભિન્ના પ્રકૃતિર અષ્ટધા. આ 8 ભૌતિક શક્તિ, આ ભૌતિક પ્રકૃતિ જે છે એનાથી ભગવાન ભગવાનની 8 ભૌતિક શક્તિઓ જે છે એનાથી આપણું આ શરીર બનેલું છે. અગ્નિ, પૃથ્વી, જળ, વાયુ, આકાશ, આ 5 તત્વો થઈ ગયા, અને સાથે સાથે મન, બુદ્ધિ અને અહંકાર, 5+3, આ 8 વસ્તુથી આપણું જે ભગવાનની વિભિન્ન શક્તિ છે એનાથી આપણું મનુષ્યનું જે શરીર છે બનેલું છે. વળી હે મહાબાહો અર્જુન, આ નિકૃષ્ટ શક્તિ ઉપરાંત મારી એક અન્ય ચડિયાતી પરાશક્તિ પણ છે કે જે જીવોની બનેલી છે, અને જે ભૌતિક પ્રકૃતિ સાથે સંઘર્ષ કર્યા કરે છે અને તેના સંસાધનોનો ઉપભોગ કરે છે. તો એક આ નિકૃષ્ટ શક્તિ થઈ ગઈ. એના સિવાય અન્ય ચડિયાતી પરાશક્તિ પણ છે જે જીવોની બનેલી છે, અને જે ભૌતિક પ્રકૃતિ સાથે સંઘર્ષ કર્યા કરે છે. 84 લાખ અલગ અલગ યોનિઓ જે છે એ અલગ અલગ યોનિઓમાંથી ભૌતિક પ્રકૃતિ સાથે સંઘર્ષ કરે છે અને તેના સંસાધનોનો ઉપયોગ કરે છે. સર્વો સર્જાયેલા જીવોનો ઉદ્ભવ આ બંને શક્તિઓમાં રહેલો છે. આ જગતમાં જે કંઈ ભૌતિક અને આધ્યાત્મિક છે તે સર્વની ઉત્પત્તિ તથા વિનાશ રૂપ મને જ જાણ. આખા બ્રહ્માંડની જે ઉત્પત્તિ છે, તમને ખ્યાલ છે, જે ક્ષીરોદક્ષાય વિષ્ણુ અને મહાવિષ્ણુ અને ગર્ભોદક્ષાય વિષ્ણુની આપણે વાત કરીએ છીએ, તો એ ભગવાનનું જે સ્વરૂપ છે મહાવિષ્ણુ, એના જે બ્રહ્મરંધ્ર, એમના જે છિદ્રો જે છે એમાંથી
એક ઇન્હેલ અને એક્સેલ સાથે, મતલબ જ્યારે શ્વાસ લે છે ત્યારે અનેકાનેક બ્રહ્માંડ એમાંથી ઉત્પન્ન થાય છે, અને જ્યારે અંદર જાય ત્યારે એનાથી બધા જે બ્રહ્માંડ છે એનો નાશ થાય છે. તો આ બધું જ જે કંઈ પણ આ જગતમાં ભૌતિક છે કે આધ્યાત્મિક છે, એ સર્વની ઉત્પત્તિ તથા વિનાશ રૂપ મને જ જાણ. ભગવાન કોણ છે? પૂર્ણ પુરુષોત્તમ કોણ છે? 7.7 મત્ત પરતરમ નાન્ય, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ કે સત્વ છે નહીં. મત્ત પરતરમ નાન્ય ઇત્કિંચિત દસ્તિ ધનંજય મયી સર્વમિદમ પ્રોતમ સૂત્રે મણિગણા ઇવ. હે ધનંજય, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. જેવી રીતે મોતી દોરામાં ગૂંથાયેલા રહે છે, એવી રીતે સર્વ કંઈ મારા આધારે રહેલું છે. બધું જે કંઈ પણ છે એ ભગવાનની અંદર ઉત્પન્ન થાય છે. અને જેમ કે છે કે એક સૂત્ર એટલે કે દોરી સાથે બધા મણી એટલે કે બધા મોતીઓ પરોવાયેલા હોય, એવી રીતે બધું જે છે એ ભગવાન છે એને બાંધી રાખે છે દરેક વસ્તુને એક સાથે. રસોહમ અપ્સુ કૌંતેય પ્રભાસ્મી શશિ સૂર્યયોઃ પ્રણવઃ સર્વ વેદેષુ શબ્દખ્યે પૌરુષમ ઋષ. હે કુંતી પુત્ર અર્જુન, હું પાણીમાં સ્વાદ છું, સૂર્ય તથા ચંદ્રનો પ્રકાશ છું, વૈદિક મંત્રોમાં હું ઓમકાર છું, હું આકાશમાં શબ્દ તથા મનુષ્યોમાં સામર્થ્ય છું. આપણે ભગવાનને કઈ કઈ રીતે યાદ રાખી શકીએ અને શા માટે પહેલા તો ભગવાનને યાદ રાખવા જોઈએ? આ 7મો અધ્યાય જે છે એ શા માટે જરૂરી છે? જે ભગવાન વિશેનું જ્ઞાન છે એ શા માટે જાણવું જરૂરી છે? શા માટે જાણવું જોઈએ પહેલા તો ભગવાન વિશે? આપણે ભૌતિક વિશ્વમાં આપણો કોઈ સાથે રિલેશનશિપમાં હોઈએ, કોઈ સાથે સંબંધ બંધાય. હમણાં તો કોલેજમાં હશે બધા, એમને ખ્યાલ હશે, બધા જાત જાતના ડે ચાલે છે બધા. ફેબ્રુઆરી મહિનામાં પ્રપોઝ ડે ને ચોકલેટ ડે ને શેના માટે? તો કે એકબીજા સાથે એકબીજા વિશે જાણીએ. નવા નવા રિલેશનશિપમાં હોય, સગાઈ થઈ હોય તો એને શું ભાવે છે, કયો કલર એનો ફેવરેટ છે, કોણ એક્ટર એક્ટ્રેસ એને પ્રિય છે, કયું પરફ્યુમ ગમે છે, બહાર જમવા જવું ગમે તો કઈ કઈ ડીશ ભાવે છે, સાઉથ ઇન્ડિયન ભાવે છે કે ચાઇનીઝ ભાવે છે, શું એને ગિફ્ટ આપી તો કઈ વસ્તુ ગમે છે એ ગિફ્ટ આપી. કેમ? તો કે ના, એમ આખી જિંદગી જ એની સાથે રહેવાનું છે, એના વિશે ખબર તો હોવી જોઈએ. એ અલગ વાત છે કે આખી જિંદગી અમુક વર્ષ કે અમુક મહિનામાં પૂરી થઈ જાય, 4 દિન કે ચાંદની. તો જે આપણે ભૌતિક વિશ્વમાં જ્યાં આપણે રિલેશનશિપમાં હોઈએ ત્યાં આપણે પ્રયત્ન કરી જાણવાનો કે એને શું ગમે છે. કેમ? તો કે એની સાથે લાઈફ. જ્યારે આ તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન, જેમની સાથે આપણો જન્મ જન્માંતરનો નાતો છે, કેટલાય જન્મ આપણે એક પછી એક પુનરપી જન્મ પુનરપી મરણમ વારંવાર આપણે પૃથ્વી ઉપર આવીએ છીએ, જન્મ લઈએ છીએ, અને જેમની સાથે આપણો અનાદિકાળથી સંબંધ છે એના વિશે જાણવું જરૂરી છે. અને કઈ રીતે ક્યાં ક્યાં એના વિશે જાણી શકાય? તો જ્યારે આપણે પાણી પીએ ત્યારે ભગવાનને યાદ કરી શકીએ. પાણી પીએ ત્યારે આપણે બોલવાનું, શું બોલવાનું? રસોહમ અપ્સુ કૌંતેય. પછી પાણી પીવાનું. પાણી પીઓ છો ને બધા? હરે કૃષ્ણ. છે કોઈ એવું કે છેલ્લે મેં 2021માં પાણી પીધું હતું પછી પાણી નથી પીધું? ના, પાણી આપણે રોજ પીએ છીએ. હા, શિયાળો ચાલે છે હમણાં એટલે કદાચ થોડુંક ઓછું પીતા હોય, પણ મે બી ડોક્ટર છે કોઈ અહીંયા, ડોક્ટર છે કે દિવસના લગભગ 3 થી 4 લીટર પાણી પીવું જોઈએ. તો જ્યારે પણ આપણે પાણી પીએ 5 વાર 10 વાર 15 વાર, દરેક વખતે જ્યારે પાણી પીએ ને ત્યારે હાથમાં ગ્લાસ હોય, પાણી પીતા પહેલા એક વખત બોલવાનું. શું બોલવાનું? 7.8 7મા અધ્યાયનો 8મો શ્લોક. આખો શ્લોક ના આવડે તો ખાલી એટલું, રસોહમ અપ્સુ કૌંતેય. એટલે કે આ જે પાણી છે એનો સ્વાદ છે, ભગવાન કે છે હું છું. પ્રભાસ્મી શશિ સૂર્યયોઃ, સૂર્ય તથા ચંદ્રનો પ્રકાશ જ્યારે આપણે જોઈએ ત્યારે આપણે ભગવાનને યાદ કરી શકીએ. પ્રણવઃ સર્વ વેદેષુ, સર્વ વૈદિક મંત્રો જે છે એની અંદર હું ઓમકાર. બધા વૈદિક મંત્રો છે એ ઓમ થી સ્ટાર્ટ થાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ ભૂર્ભુવસ્વઃ, બધા જે મંત્રો, ઓમ ત્રંબકમ યજામહે, બધા ઓમ થી સ્ટાર્ટ થાય. તો એ વૈદિક મંત્રોની અંદર જે ઓમ છે એ ભગવાન કૃષ્ણ છે. હું આકાશમાં શબ્દ તથા મનુષ્યોનું સામર્થ્ય છું. અને એક આખું ટેબલ આપેલું છે 7.8 to 11. આ 4 શ્લોકની અંદર ક્યાં ક્યાં ભગવાન છે, અથવા તો ક્યારે ક્યારે આપણે ભગવાનને યાદ કરી શકીએ. તો પાણીનો સ્વાદ છે, ભગવાન છે. ચંદ્ર અને સૂર્યનો પ્રકાશ છે. વૈદિક મંત્રોમાં ઓમકાર છે. ઈથર એટલે કે જે અવકાશ છે એનો અવાજ છે.
મનુષ્યની ક્ષમતા, પૃથ્વીની સુગંધ, અગ્નિની ગરમી, બધા જીવોનું જીવન, તપસ્વીઓની તપશ્ચર્યા, બધું જ જે કંઈ અસ્તિત્વમાં છે એનું મૂળ બીજ, બુદ્ધિશાળીઓની બુદ્ધિ, શક્તિશાળીઓનું પરાક્રમ, જે ક્ષમતા, તાકાત, મજબૂતી જે છે, અને જે ધાર્મિક સિદ્ધાંતોની વિરુદ્ધ નથી એવું જાતીય જીવન, આ બધું જ જે છે એની અંદર ભગવાન વસેલા છે. કેટલાક લોકો ભગવાન વિશે જાણતા નથી. શા માટે? તો ભગવાન કહે છે 7.12 અને 13 તું જાણી લે કે સર્વભાવ, પછી તે સત્વગુણી હોય, રજોગુણી હોય કે તમોગુણી હોય, તે બધા જ મારી શક્તિ દ્વારા પ્રગટ થયેલા છે. હું એક રીતે સર્વ કંઈ છું, પરંતુ સ્વતંત્ર છું. હું ભૌતિક પ્રકૃતિના ગુણોને આધીન નથી, બલકે તેઓ મારે આધીન છે. 3 ગુણો સત્વ, રજ તથા તમ દ્વારા મોહ પામેલું આ સમગ્ર જગત ગુણાતીત તથા અવિનાશી એવા મને જાણતું નથી. ભૌતિક પ્રકૃતિના 3 ગુણો છે, સત્વ, રજસ અને તમસ. એના વિશે આપણે આખો 14મો અધ્યાય આવશે, અને 16 અને 17મા અધ્યાયમાં પણ આપણે થોડી ચર્ચા કરીશું. આખી જે ભૌતિક પ્રકૃતિ, જે સમગ્ર વિશ્વ છે, આ 3 ગુણોને આધારે રચાયેલું છે. સત્વ, રજસ અને તમસ. સ્ક્રીન ઉપર તમે જુઓ તો શું દેખાય છે ઉપરના ચિત્રમાં? પ્રભુ એમ દેખાય છે, મનુષ્યને કઠપુતળી જેમ નચાવે જેવું લાગે છે. યસ, કઠપુતળી, પપેટ શો પેલો જે ચાલતો હોય. માયા છે ઈ મનુષ્યને નચાવે છે. બરાબર. ભૌતિક પ્રકૃતિ, એના જે માયાદેવી જે છે, એ 3 ગુણો સત્વ, રજસ અને તમસ, એ 3 દ્વારા મનુષ્યને નચાવે છે. એટલે કે મનુષ્ય છે એ ગુણોને આધીન છે, ભગવાન છે એ ગુણોને આધીન નથી. ભગવાન, જે માયાદેવી જે છે એના નિયંત્રક છે ભગવાન. એટલે ભગવાન છે પોતે કેવા છે? ગુણાતીત છે, ગુણોથી પર છે, અને આપણે બધા છે એ ગુણોને આધીન છીએ. 3 ગુણો દ્વારા મોહ પામેલું આ સમગ્ર જગત ગુણાતીત તથા અવિનાશી એવા મને જાણતું નથી. દૈવી એષા ગુણમયી મમ માયા દુરત્યયા મામેવ યે પ્રપદ્યન્તે માયા મેતામ તરંતિ તે. ભૌતિક પ્રકૃતિના 3 ગુણોની બનેલી મારી આ દૈવી માયાને જીતવી અત્યંત દુષ્કર છે. ભગવાન કહે છે કે આ જે માયા જે છે એને જીતવી દુષ્કર છે, કોઈ જીતી શકતું નથી. પરંતુ જેઓ મામેવ યે પ્રપદ્યન્તે માયા મેતામ તરંતિ તે, એક શબ્દ આવે છે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ, કે જે આની પહેલા પણ ઘણી વખત આવી ગયો છે. 2 અધ્યાયમાં, 4થા અધ્યાયમાં, આજે ફરી 7મા અધ્યાયમાં. કયો શબ્દ છે? શરણાગત. યસ, શરણાગત. શરણાગત, પ્રપદ્યન્તે. 2 અધ્યાયના 7મા શ્લોકમાં આવે છે. કાર્પણ્ય દોષો વાળો જે શ્લોક છે એમાં શું આવે છે? શિષ્યસ્તે હમ સાધિ માન ત્વામ પ્રપન્નમ. પછી આવે છે યે યથા મામ પ્રપદ્યન્તે, 4થા અધ્યાયમાં, કે જે જેવી રીતે મારી શરણાગત આવે છે એ પ્રમાણે હું એને રિઝલ્ટ આપું છું. 4.11 આઈ થિંક. અને 7.14 7મા અધ્યાયના 14મા શ્લોકમાં ભગવાન કહે છે મામેવ યે પ્રપદ્યન્તે, જે મારી શરણાગત થઈ જાય છે, જે મને શરણાગત થઈ જાય છે, તેઓ આ જે ભૌતિક પ્રકૃતિના 3 ગુણોની બનેલી માયા જે છે એને જીતી લે છે, એને સરળતાથી પાર કરી શકે છે. ખૂબ જ સરસ મજાનું ચિત્ર છે. આ ચિત્ર શક્ય હોય ને તો આનું મોટી પ્રિન્ટ કઢાવી પોસ્ટર બનાવીને આપણા ઘરમાં રાખવું જોઈએ. અને આ બધા જે ચિત્ર છે પ્રભુપાદના ડિસાઇપલ, ભગવાનના જે ડિવોટીસ છે એમણે બનાવેલા છે. આપણે બધા જ સંસાર રૂપી સાગરમાં ડૂબી રહ્યા છીએ, અને એમાંથી આપણને બચાવવા માટે ભગવાન સાક્ષાત પોતે આવે છે ગરુડ મહારાજ ઉપર સવાર થઈને. જરૂર ખાલી એટલી છે કે આપણે ખાલી હાથ આપવાનો છે. આપણે રોજ ક્લાસ ચાલુ થાય, ક્લાસ પૂરો થાય ને ત્યારે આપણે 2 હાથ ઊંચા કરીને કહીએ ચલો હરે કૃષ્ણ બોલો. શા માટે? હેન્ડ્સ અપ. શા માટે હાથ ઊંચા કરીએ છીએ? શરણાગતિ, એને કહેવાય શરણાગતિ પ્રણામ. આપણે પ્રેક્ટિસ કરીએ છીએ કે જ્યારે ભગવાન આપણને એરલિફ્ટ કરીને અહીંથી લઈ જાય ત્યારે આપણને હાથ ઊંચા કરવાની પ્રેક્ટિસ હોય. બાકી આપણે મડબ વાળીને બેઠા હોય. ઘણા લોકો ક્લાસ અટેન્ડ કરે, છેલ્લે આપણે પૂરો થાય ને ત્યારે કઈ ચલો મારી સાથે 2 હાથ ઊંચા કરીને બોલો હરે કૃષ્ણ. તો ઘણા લોકો કરે, બાકીના બધા અદબ વાળીને બેઠા હોય. હા ના ના કરો કરો તમે. આપણે કઈ ગુનો કર્યો છે કે અમે હાથ ઊંચા કરી? એ તો સ્કૂલમાં બાળકોને પેલા ટીચર કે હાથ ઊંચા કરીને ઉભા રહી જાઓ, અથવા તો પેલા પોલીસો એ ચોરને કે હેન્ડ્સ અપ. અમે તો કઈ એવો ગુનો નથી કર્યો, અમે શા માટે હાથ ઊંચા કરી? હાથ આપણે એટલા માટે ઊંચા કરીએ છીએ કે આપણે પ્રેક્ટિસ કરીએ છીએ કે જયારે ભગવાન આપણને એરલિફ્ટ કરીને લઈ જાય ત્યારે આપણે 2 હાથ ઊંચા કરી અને હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતિ. રોજ સવારે 1 વાર ઉઠીને તમે જયારે સ્નાન કરતા હો ત્યારે
શક્ય હોય તો એક વખત આ શ્લોક બોલવો જોઈએ, અથવા તો આ શ્લોક ના આવડે તો હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધુ જગતપતે, એ ના આવડે તો કાર્પણ્ય દોષો પહત સ્વભાવ, કંઈક ના આવડે તો હરે કૃષ્ણ એક વખત શરણાગતિ કરવી જરૂરી છે. ઇફ યુ સ્ટાર્ટ અવર ડે વિથ સરેન્ડર, બાકી બધી જગ્યાએ શરણે જતા જ હોય છે ને, જોબ કરતા હોય, બિઝનેસ કરતા હોય, બોસની શરણે જવું જ પડે. રિલેશનશિપમાં આપણે હસબન્ડ વાઈફ, ફેમિલીમાં બાળકો, કોઈક ને કોઈકને સરેન્ડર થવું જ પડે. આપણે એ બધાને સરેન્ડર થવું એના કરતા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણને જો એક વખત શરણ થઈ જાય તો બાકીની બધી જે આપણી લાઈફના જે બધા બીજા બધા જે આપણા પાસા છે એ બહુ ઈઝી થઈ જાય. તો ભગવાન કહે છે અહીંયા કે ભૌતિક પ્રકૃતિના 3 ગુણોની બનેલી મારી આ દૈવી માયા એને જીતવી અત્યંત દુષ્કર છે, પરંતુ જેઓ મને શરણાગત થઈ જાય છે તેઓ તેને સરળતાથી પાર કરી જાય છે. નવામ દુષ્કૃતિનો મૂળા પ્રપદ્યન્તે નરાધમઃ માયયા અપહત જ્ઞાના આસુરમ ભાવમાશ્રિતા. જે મનુષ્યો તદ્દન મૂર્ખ છે, જેઓ મનુષ્યમાં અધમ છે, જેમનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું છે, અને જેઓ અસુરોની નાસ્તિક પ્રકૃતિ ધરાવનારા છે, એવા દુષ્ટો મારું શરણ ગ્રહણ કરતા નથી. કોણ નથી જાતું ભગવાનની શરણે? તો ભગવાન કહે છે કે 4 પ્રકારના લોકો છે એ ભગવાનની શરણે નથી જાતા. એક કે જે મૂઢ એટલે કે મૂર્ખ છે, જેની બુદ્ધિ જ નથી. બીજી કેટેગરી તો કે જેઓ મનુષ્યમાં અધમ છે, જે પાપી છે એ. ત્રીજું જેમનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું છે. અને ચોથા અસુરોની નાસ્તિક પ્રકૃતિ ધરાવનાર. આ બધા કેવા છે? દુષ્ટ. હું નથી કહેતો, ભગવાન કહે છે. એટલે જે શરણે નથી જતા ભગવાનની એ આ 4 કેટેગરીના છે. જો શરણે નથી જતા આપણે તો મે બી આપણે ક્યાંક ને ક્યાંક એક કેટેગરીમાં આમાં આવીએ છીએ. મૂઢા નરાધમા માયા અપયત જ્ઞાનમ અને આસુરમ ભાવમાશ્રિતા. અને ઇનફેક્ટ ભગવાન પોતે પણ જયારે પૃથ્વી પર આવે છે ત્યારે પણ ઘણા બધા એવા લોકો હોય છે કે જે આસુરો નાસ્તિક પ્રકૃતિ વાળા હોય છે, જે ભગવાનની શરણે નથી જતા. દરેક દુષ્કૃતિના ઉદાહરણો આપો તો મૂઢ એટલે કે મૂર્ખ, ડોંકી ગધેડા જેવા, કે જે આખો દિવસ ભાર ઉપાડીને ફરતો હોય પણ એને ખબર ન હોય, એને કહેવાય ને આપણે આ તો સાવ ગધેડા જેવો, સમજતો નથી. એટલે એક થઈ ગયા મૂઢ, મૂર્ખ. પછી જે કહેવાતા રેશનલિસ્ટ હોય, બૌદ્ધિક હોય, જેનું જ્ઞાન માયા વડે માયાવાદી, એ પણ ભગવાનની શરણે નથી જતા. પછી રાવણનું એક્ઝામ્પલ આવે છે, આસુરી. આસુરી જે શક્તિ ધરાવતા હોય, નાસ્તિક શક્તિ ધરાવતા હોય એ. અને અધમ જગાઈ મદાઈનું એક્ઝામ્પલ છે. તો આ 4 પ્રકારના લોકો છે ભગવાનની શરણે જાતા નથી. અને એની સામે 4 પ્રકારના લોકો કે જે ભગવાનની શરણે જાય છે, ચતુર્વિદ્યા ભજન્તે મામ જનાહ સુકૃતિનો અર્જુન આર્તો જિજ્ઞાસુર અર્થાર્થી જ્ઞાની ચ ભરતર્ષભ. હે ભરત શ્રેષ્ઠ, 4 પ્રકારના પુણ્યશાળી મનુષ્યો મારી ભક્તિમય સેવા કરે છે. દુઃખી, અર્થાર્થી, જિજ્ઞાસુ અને જે પરમ સત્યના જ્ઞાનની શોધમાં છે તે. આ 4 કેટેગરી. પહેલા 4 આવ્યા કે જે ભગવાનની શરણે નથી જતા, અને બીજા 4 કે જે ભગવાનની શરણે જાય છે. સ્ક્રીન ઉપર 7 અલગ અલગ ચિત્ર છે, આ 4 કેટેગરીમાંથી છે. કયું ચિત્ર કઈ કેટેગરીમાં છે એ આઈડેન્ટિફાઈ કરવાનું છે. હરે કૃષ્ણ. ગજેન્દ્ર મોક્ષનું જે ચિત્ર છે તેમાં ગજેન્દ્ર આ હાથી દુખી થઈને શરણે જાય છે ભગવાનના. યસ, કરેક્ટ. હરે કૃષ્ણ. પ્રભુ હાથી ગજરાજને મગર ખેંચે છે ને ત્યારે ગજરાજ ભગવાન કૃષ્ણને યાદ કરે છે, અને ભગવાન કૃષ્ણ એ મગરને એમના સુદર્શન ચક્ર વડે મારી નાખે છે. એ છે પેલામાં. અને બીજું છે દ્રૌપદીનો વસ્ત્રહરણનું, તે વસ્ત્ર પૂરા પાડે છે ભગવાન કૃષ્ણ. એ કઈ કેટેગરીમાં આવશે? બંને દુઃખી. દ્રૌપદી ને મોક્ષ. બંને દુઃખી. દુઃખીની કેટેગરી જે છે આર્ત, એમાં આવશે. પછી ત્રીજું ને એક છે ધ્રુવજી નું છે, એ અર્થાર્થીમાં આવશે. નીચે ધ્રુવજી છે એ અર્થાર્થીમાં. ધ્રુવજીને શું જોતું હતું? રાજ્યપાઠ જોતું હતું. રાજ્ય નતું જોઈતું પ્રભુજી. એમને ભગવાનનું શરણ લેવા કીધું હતું નારદ મુનિએ. એને બ્રહ્માજી ઓરિજિનલી પેલા સૌથી પહેલા તો એમને રાજ્ય જોતું હતું.
આખી સ્ટોરી તમને ખ્યાલ છે, સુરુચિ અને સુનુતિ રાણી હતી અને એના ખોળામાં બેસવાની, પિતાજીના ખોળામાં બેસવાની ના પાડી એટલે રિસાઈ ગયા અને જાય છે. ઓરિજિનલી હી વોન્ટેડ ટુ હેવ ધેટ, મોટું રાજ્ય જોતું હતું, અને પછી જયારે ભગવાન સાક્ષાત પ્રગટ થયા ત્યારે પછી એમને ગણી શકાય કે પરમ જ્ઞાનની શોધમાં ગણી શકાય. પણ ઓરિજિનલી અર્થાર્થી. પછી એના પછીનું ચિત્ર છે કોનું છે? ભગવાન રામચંદ્રની સાથે કોણ છે? સુગ્રીવજી. યસ, સુગ્રીવજી. સુગ્રીવજીને શું જોતું હતું? રાજ્ય જોઈતું હતું. રાજ્ય જોતું હતું એમને પણ, એટલે એ પણ અર્થાર્થીમાં આવે. પછી પરીક્ષિત મહારાજ જિજ્ઞાસુમાં. જિજ્ઞાસુ. પછી નૈમિષારણ્યના ઋષિઓ ઈ સત્યની શોધ, પરમ જ્ઞાનની શોધમાં, પરમ સત્યની શોધમાં. યસ, તો 4 પ્રકારના લોકો છે ભગવાન કહે છે કે મારી શરણે આવે છે. દુખી, અર્થાર્થી, જિજ્ઞાસુ અને જે પરમ સત્યના, પરમ જ્ઞાનની શોધમાં છે તે દ્રૌપદીજી છે. તો પેલા તો એમણે બધા પ્રયત્ન કરી જોયા. ભીમસેનની તરફ જોયું. ભીમસેન એટલે કે બહુ જ શક્તિશાળી, એમ કહેવાય છે કે 1000 હાથી જેટલું બળ એની અંદર હતું. પેલા એને થયું કે બચાવશે. પછી ટ્રાય કરી અર્જુનજી, સૌથી શ્રેષ્ઠ બાણાવડી. યુધિષ્ઠિર મહારાજ, ધર્મરાજ જેને કહેવાય. કૃપાચાર્ય, દ્રોણાચાર્ય, બધા મોટા મોટા ગુરુઓ. ભીષ્મ પિતામહ, મોટા વડીલ જે કહેવાય. રાજસભાના જે મુખ્ય રાજા ત્યાં જે હતા, ધૃતરાષ્ટ્ર. છેલ્લે કંઈ જ ન ચાલ્યું, પોતાના હાથેથી એને સાડી પકડવાની કોશિશ કરી, કંઈ જ ન થયું. ત્યારે છેલ્લે 2 હાથ ઊંચા કરીને કીધું, ગોવિંદા ગોવિંદા, એવો આર્તનાદ કર્યો કે ભગવાન ઓન ધ સ્પોટ ત્યાં હાજર થઈ ગયા. અને દ્રૌપદીજીને કહે છે કે આ જે રીતે, જે આર્તનાદથી તમે મને પુકાર્યા છે, આજીવન હું તમારો ઋણી થઈ ગયો. અને ભગવાન પછી એમને આખી જે ઘટના તમને ખ્યાલ છે વસ્ત્રારણની, એમના ચીર પૂરે છે. ગજેન્દ્ર મોક્ષની ઘટના, પરીક્ષિત મહારાજ, ધ્રુવ મહારાજ, સુગ્રીવ, નૈમિષારણ્યના ઋષિઓ, 4 પ્રકારના અલગ અલગ પ્રકારના લોકો જે ભગવાનની શરણે જાય છે. પ્રભુપાદ એમના લેક્ચરમાં કહે છે કે જે લોકો ભગવાનની શરણે જાય છે ને, જેટલા લોકો, એમાંથી મે બી મોર દેન 98% તો દુઃખી હોય જ જાય. દુઃખમાં જ ભગવાન યાદ આવે. પેલું કહે છે ને, દુઃખ મેં સુમિરન સબ કરે, સુખ મેં કરે ન કોઈ, જો સુખ મેં સુમિરન કરે દુઃખ કાહે કો હોય. પણ આપણે દુઃખમાં જ ભગવાન યાદ આવે છે. એમાં કઈ ખોટું નથી, એ દુઃખમાં યાદ આવે એ પણ પાછું બહુ જરૂરી છે કે દુઃખમાં ભગવાન યાદ આવે. બાકી તો ઘણા લોકો દુઃખ આવે એટલે તો સાવ ઉલટાના, સાવ તમો ગુણમાં જતા રહે. પેલું પિક્ચરમાં આવતું હોય છે ને, બધું છોડીને દેવદાસ બની જાય, વ્યસનના રવાડે ચડી જાય. ઉલટાનું જેમ વધારે દુઃખ આવે એમ ભગવાનની નજીક આવવાની બદલે દૂર થઈ જાય. તો આપણે દુઃખમાં પણ જો ભગવાનની શરણે જઈએ ને, તો એના માટે પણ આપણી કોઈક સુકૃતિ હોય. એ સુકૃતિ આપણી કેટલા જન્મ જન્માંતરની સુકૃતિ આપણી પ્રગટ થાય ત્યારે આપણને બુદ્ધિ આવે, સદબુદ્ધિ આવે કે દુઃખમાં આપણે ભગવાનની શરણે જઈએ. એમાં કઈ ખોટું નથી. દ્રૌપદીજી પણ દુઃખમાં જ ભગવાનને યાદ કરે છે. ગજેન્દ્ર મોક્ષ પણ છે. એમાં ઘણા બધા એક્ઝામ્પલ છે. ધ્રુવ મહારાજની સ્ટોરી છે, તમને બધાને ખબર છે, નાનપણમાં આપણે સાંભળેલી છે. એક રાજા હતા. કોણ હતા રાજા? ઉત્તાનપાદ કોણ હતા? ધ્રુવ મહારાજની સ્ટોરી આખી ખબર છે તમને? ધ્રુવ મહારાજ કોણ હતા? એમના દાદા બ્રહ્માજી થાય, બલિરાજાના પુત્રના પુત્ર. યસ, હરે કૃષ્ણ. બીજું કોઈ? ઉત્તાનપાદ જે હતા એમના ફાધર, અને જે મનુ મહારાજની આખી લિનેજમાં, અને યસ, અને બ્રહ્માજીના જે આખી જે સૃષ્ટિના રચયિતા જે છે એ લિનેજમાં ધ્રુવ મહારાજનો જન્મ થયો હતો. અને સુરુચિ અને સુનીતિ 2 રાણી હતી. સાવકી માતા. પછી એને પેલા રાજાના ખોળામાં બેસવા જાય છે ત્યારે એને કાઢી મૂકે છે કે તું જા, તારે રાજાના પેલું સિંહાસન ઉપર બેસવું, એમના ખોળામાં રમવું તો મારી કોખે જન્મ લેવો પડશે. અને પછી રિસાઈને જાય છે જંગલમાં, અને ત્યાં એમને નારદ મુનિ મળે છે. અને નારદ મુનિને કહે છે કે મારે તો તપસ્યા કરવી છે, મારે તો ભગવાન વિષ્ણુનું ધ્યાન કરવું છે. કે જેનાથી, તો કે શા માટે? તો ભાઈ મારે આવું થયું, આજે હું મારા ફાધર પાસે ગયો તો, રમવા ગયો, એમના ખોળામાં ગયો તો મને મારી જે સાવકી માતા છે એને ના પાડી દીધી. એટલે નારદજી ચેક કરવા માંગે છે કે ખરેખર આના કેટલી દ્રઢતા છે કે નથી. નારદજી કહે છે કે ભાઈ એવું બધું તો ચાલ્યા કરે. આટલું નાનું અમથું બાળક 5 વર્ષનું,
પેલું કે ને ટાંટિયા જેવડું આટલું છું ને આવા છે ને, એ તો ચાલે, હા મોટા વડીલો તો વઢે, એમાં કઈ ખોટું ન લગાડવાનું, ચાલ જા પાછું જા ત્યાં રમ. ધ્રુવ મહારાજ કે ના, તમે મને રસ્તો બતાવો, મારે ભગવાનની તપસ્યા કરવી છે અને મારે આ અપમાન હું સહન ન કરી શકું. નારદજી કે બેટા એવું ના હોય, આને કઈ અપમાન ન કહેવાય, વડીલો છે એ તો વઢે. ધ્રુવ મહારાજ કે મારી નસોની અંદર જે ક્ષત્રિયનું લોહી જે વહી રહ્યું છે એ મને અલાઉ નથી કરતું કે હું અપમાન સહન કરી લઉં. જો તમે મારી મદદ કરી શકતા હો તો કરો. અને પછી નારદ મુનિ છે એ ધ્રુવ મહારાજને જ્ઞાન આપે છે અને એમને તપસ્યા કરવા માટે પ્રેરે છે, એમને મંત્ર આપે છે. કયો મંત્ર આપે છે? હરે કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. અને ધ્રુવ મહારાજ જે છે એ જંગલમાં જઈ અને પેલા માત્ર કંદમૂળ ઉપર, પછી માત્ર પાણી ઉપર, અને પછી તો માત્ર હવા ઉપર જીવે છે. અને એટલું ભયંકર તપ કરે છે, એક પગ ઉપર ઉભા રહીને. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. અને એમના તપથી ઇવન ઇન્દ્રનું આસન પણ ડોલવા માંડે છે અને સાક્ષાત ભગવાન છે એ પ્રગટ થાય છે. અને જ્યારે ભગવાન પ્રગટ થાય છે ત્યારે ધ્રુવ મહારાજ કંઈ જ બોલી શકતા નથી. ઓરિજિનલી તો એમને રાજ્ય જોતું હતું, અને જ્યારે ભગવાન સાક્ષાત પ્રગટ થઈ જાય છે ત્યારે કંઈ જ નથી માગી શકતા. એમ કે છે કે મને તો માત્ર આપની નૈષ્ઠિક ભક્તિ જોઈએ છે. પણ ભગવાન કહે છે ના, તારી જે તપસ્યા છે એનાથી ડેફિનેટલી અને રાજ્ય મળશે. અને પછી ધ્રુવ મહારાજને હજારો વર્ષ સુધી આ પૃથ્વી ઉપર એ સામ્રાજ્ય મળે છે. અને ઇનફેક્ટ બધા જે લોક છે એમાં એક ધ્રુવ લોક એક આખું અલગ સેપરેટ એમના માટે બનાવે છે. અને ઇવન આજે પણ તમે જુઓ કે જે ધ્રુવનો તારો જે છે, આપણે કહીએ છીએ ને ઉત્તર દિશામાં સૌથી વધારે ચમકતો જે તારો છે એ ધ્રુવનો તારો કહેવાય છે. તો એ ભગવાનના પરમ ભક્ત. અને સરસ મજાની ભાગવતમની અંદર સ્ટોરી આવે છે. એક વાત અહીંયા નોટિસ કરવા જેવી છે, ખાસ કોઈ કે ધ્યાનપૂર્વક, ખાસ કરીને જે ફર્સ્ટ ટાઈમ એટેન્ડ કરી રહ્યા એમાંથી, ધ્રુવ મહારાજની સ્ટોરી એટલે કયા યુગની વાત છે? કયો યુગ હશે? સત્યયુગ. મહારાજ કોણ ટાઈમે તમને કહી દીધું? સતયુગ હતો. સતયુગ હતો, બરાબર ને? બ્રહ્માજીની લીનેજમાં હોય, એમના પૌત્ર પ્રપૌત્ર હોય, તો ડેફિનેટલી આ સતયુગની વાત છે. મંત્ર એમને કયો આપ્યો? ઓમ નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવાય. બરાબર. વાસુદેવ એટલે કૃષ્ણ ભગવાન. કૃષ્ણ ભગવાન. વસુદેવના પુત્ર કૃષ્ણ. એ તો કયા યુગમાં થઈ ગયા? દ્વાપરમાં. હા, તો સતયુગમાં મંત્ર આપ્યો ઓમ નમો ભગવતે વાસુદેવાય. એનો જવાબ બ્રહ્માજી બ્રહ્મ સંહિતામાં આપે છે. શું આપે છે? ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિર આદિર ગોવિંદ ગોવિંદ. ભગવાન કૃષ્ણ જે એ સતયુગમાં પણ હતા. અને એવો કોઈ યુગ નથી કે ત્યારે ભગવાન ન હતા. નહીતર વાસુદેવ મંત્ર ના આપત ને. એ ઓમ વિષ્ણવે નમઃ મંત્ર આપી દે. પણ એમને મંત્ર આપે ઓમ નમો ભગવતે વાસુદેવાય. એટલે જે વાસુદેવ જે કૃષ્ણ જે છે એ સતયુગમાં પણ હતા, ત્રેતામાં પણ હતા, દ્વાપરમાં પણ હતા, કળિયુગમાં પણ છે. અને જ્યારે કોઈ કંઈ જ નહોતું, જ્યારે કંઈ અનાદિર આદિર ગોવિંદ, જ્યારે કંઈ જ નહોતું ત્યારે પણ હતા. અને એવું ક્યારે નહીં હોય કે જ્યારે નહીં હોય. તેષામ જ્ઞાની નિત્ય યુક્ત એક ભક્તિર વિશિષ્યતે પ્રિયો હિ જ્ઞાનીનો અત્યર્થમ અહમ સ ચ મમ પ્રિય. 4 પ્રકારના લોકો જે ભગવાનની શરણે આવે છે. આર્ત એટલે કે દુખી, અર્થાર્થી, જિજ્ઞાસુ અને પરમ જ્ઞાનની શોધમાં. આમાંનો જે પૂર્ણ જ્ઞાની છે અને જે શુદ્ધ ભક્તિમાં તલ્લીન રહે છે તે સર્વશ્રેષ્ઠ છે, કારણ કે હું તેને અત્યંત પ્રિય છું અને તે મને પ્રિય છે. બહુ નામ જન્મ નામંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યતે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ. અનેક જન્મ જન્માંતર પછી જે મનુષ્યને ખરેખર જ્ઞાન થાય છે તે મને સર્વ કારણોના કારણ જાણી મારી શરણે આવ્યો છે. આવો મહાત્મા અતિ દુર્લભ છે. ઇટ્સ નોટ ઇઝી. આ એક જન્મની વાત નથી કે 1 વર્ષ 2 વર્ષ 5 વર્ષના તપની વાત નથી. બહુ નામ જન્મ નામ અંતે કેટલા જન્મ પછી મનુષ્યને ખરેખર જ્ઞાન થાય છે. અને રવિવારે સાંજે 8 વાગે 9 વાગે ક્લાસ એટેન્ડ કરે છે બધું છોડીને. કેમ?
કેમ કે એને ખબર પડી ગઈ છે અનેક જન્મ જન્માંતરો પછી જે મનુષ્યને ખરેખર જ્ઞાન થાય છે અને તે મને સર્વ કારણોના કારણ જાણી મારી શરણે આવે છે, આવો મહાત્મા અતિ દુર્લભ છે. કોણ દુર્લભ છે? આજે અત્યારે બધા ક્લાસ એટેન્ડ કરી રહ્યા છે, અભિષેક પરમારજી, અલ્પા સોલંકીજી, ભાવનાજી, દીપા ગોહિલજી, ભૂપેન્દ્રભાઈ, ડોક્ટર મીનાબેન, ખ્યાતિ ઓઝાજી, કેતનભાઈ, કૌશલ પટેલજી, લલિત, આ બધા દુર્લભ છે. કેમ? તો કે અનેક જન્મ જન્માંતર પછી જેને ખરેખર જ્ઞાન થાય છે કે તે મને સર્વ કારણોના કારણ જાણી મારી શરણે આવે છે, આવો મહાત્મા અતિ દુર્લભ હોય છે. મને પૂર્ણ રીતે નહીં જાણનારા બુદ્ધિહીન મનુષ્યો એવું માને છે કે હું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ પહેલા નિરાકાર હતો અને હવે મેં આ વ્યક્તિત્વને ધારણ કર્યું છે. તેમના અલ્પ જ્ઞાનને કારણે તેઓ મારી અવિનાશી અને સર્વોપરી પ્રકૃતિને જાણતા નથી. ઘણા લોકો જે છે ભગવાનના નિરાકાર સ્વરૂપની પૂજા કરે છે. ભગવાન એમને કહે છે અલ્પ બુદ્ધય. શું કહે છે? કેવા છે બધા? કે એ અલ્પ બુદ્ધિ, ઓછી બુદ્ધિ વાળા છે, અલ્પ જ્ઞાની છે. નિરાકારની પૂજા. નિરાકાર એટલે શું? ઘણા બધા હોય નિરાકાર, અમે કોઈ ભગવાન તો એનું કોઈ ફોર્મ નથી, એનો કોઈ સ્વરૂપ નથી, એનો કોઈ આકાર નથી. આંખ બંધ કરીને ધ્યાન કરો. શેનું ધ્યાન કરો? નિરાકારનું ધ્યાન કરો, પ્રકાશનું. અરે પણ નિરાકાર એટલે વોટ? નિરાકાર એટલે શું? તમે કઈ રીતે તમે એને ધ્યાન કરી શકો? જે વસ્તુ તમે કોઈ દિવસ જોઈ જ નથી એને કઈ રીતે તમે ધ્યાન કરી શકો? આગળ આવશે ભગવાન કહેશે કે આ રસ્તો જે છે દેહધારીઓ માટે બહુ દુષ્કર છે. આપણે બધા જે છે આપણને ફોર્મ, આપણે અત્યારે વિડીયો કોલિંગનો જમાનો છે, એકબીજાને આપણે કોલ કરીએ તો વિડીયો કોલ પ્રિફર કરીએ સાદા કોલિંગ. એટલે કેમ? તો કે એમાં સામેવાળો દેખાય. પેલાના ટાઈમમાં લેટર લખતા, હોસ્ટેલમાં રહેતા હોય તો લેટર લખી, હું અહીંયા મજામાં છું, તમે ત્યાં મજામાં હશો, બધું એઝ્યુમ કરવાનું. પણ હવે ટેકનોલોજી આગળ વધી ગઈ તો આપણે શું કરીએ? ડાયરેક્ટ વિડીયો કોલ કરીએ, સામે દેખાય. એટલે આ જે જમાનો જે છે, આ સાયન્સ છે એટલું આગળ વધી રહ્યું છે કે આ સાકારનો, સ્વરૂપનો, ફોર્મનો જમાનો છે. તો ભગવાન કહે છે કે જે લોકો અલ્પ બુદ્ધિ વાળા છે એ નિરાકાર, એ લોકો એવું માને છે કે ભગવાન નિરાકાર હતા અને હવે મેં આ વ્યક્તિત્વને ધારણ કર્યું છે. તેમના અલ્પ જ્ઞાનના કારણે તેઓ મારી અવિનાશી અને સર્વોપરી પ્રકૃતિને જાણતા નથી. નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃત મૂઢો અયમ નાભિજાનાતિ લોકો મામ જમ વ્યયમ. હું મૂર્ખ તથા અલ્પ બુદ્ધિ વાળા માણસો સમક્ષ કદી પોતાને પ્રગટ કરતો નથી. ભગવાન કહે છે કે એવા લોકો સમક્ષ હું ક્યારે પ્રગટ નથી થતો. તેમને માટે હું મારી અંતરંગ શક્તિ દ્વારા આવૃત રહું છું અને તેથી તેઓ જાણતા નથી કે હું અજન્મા તથા અવિનાશી છું. ભગવાન એમની સામે પ્રગટ પણ નથી થતા. પેલું કહે છે ને કે ભગવાન જે પાપી હોય ને ભગવાન દેખાતા નથી, કેમ કે ભગવાન એની સામે પ્રગટ જ નથી થતા. ભગવાન એની સામે પ્રગટ થાય છે કે જે ભગવાનની શરણે જાય છે. હું મૂર્ખ તથા અલ્પ બુદ્ધિ વાળા માણસો સમક્ષ કદી પોતાને પ્રગટ કરતો નથી. તેમને માટે હું મારી અંતરંગ શક્તિ દ્વારા આવૃત રહું છું અને તેથી તેઓ જાણતા નથી કે હું અજન્મા તથા અવિનાશી છું. વેદાહમ સમતીતાની વર્તમાનાની ચાર્જુન ભવિષ્યાણી ચ ભૂતાની મામ તું વેદ ન કશ્ચન. હે અર્જુન, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે હું જે કંઈ ભૂતકાળમાં થયેલું, જે કંઈ વર્તમાનમાં થઈ રહ્યું છે અને જે હવે થવાનું છે તે બધું જ જાણું છું. હું સર્વ જીવોને જાણું છું, પરંતુ મને કોઈ જાણતું નથી. ભગવાન છે અનાદિ છે. એ પાસ્ટમાં જે થઈ ગયું એ પણ બધું જોએ, જાણે છે. અત્યારે જે થઈ રહ્યું છે અને ઇન ફ્યુચર પણ જે થવાનું છે બધા વિશે જાણે છે. ઇનફેક્ટ 10મા અને 11મા અધ્યાયમાં જયારે ભગવાન પોતાનું આખું વિરાટ સ્વરૂપ બતાવશે ત્યારે એ વિરાટ સ્વરૂપની અંદર ભગવાન અર્જુનજીને એ દિવ્ય ચક્ષુ આપશે કે જેનાથી અર્જુનજી પણ બધું જોઈ શકશે કે જે પાસ્ટમાં થઈ ગયું, જે અત્યારે થઈ રહ્યું છે અને જે ઇન ફ્યુચર થવાનું છે. અર્જુનજીને ભગવાન યુદ્ધનું શું પરિણામ આવવાનું છે એ પણ બતાવી દેશે. અર્જુનજીનો પ્રશ્ન હતો ને કે મારે યુદ્ધ નથી કરવું, એમાં એક હતું અનિર્ણાયકતા, અનિશ્ચયતા. બીજા અધ્યાયના 5મા કે 6ઠા શ્લોકમાં કહે છે અર્જુનજી. તો ભગવાન કહે છે અનિર્ણાયક નહીં, રિઝલ્ટ, એન્ડ રિઝલ્ટ શું આવવાનું છે મને ખબર જ છે. અને દિવ્ય ચક્ષુ આપીને અર્જુનજીને પણ દેખાડી દે છે. એટલે એવું કંઈ જ નથી ભૂતકાળમાં કે ભવિષ્યમાં જે ભગવાન નથી જાણતા. ભગવાન કહે છે જે હવે થવાનું છે તે બધું જ જાણું છું. હું સર્વ જીવોને જાણું છું, પરંતુ મને કોઈ જાણતું નથી. યેશામ ત્વંત ગતમ પાપમ જનાનામ પુણ્ય કર્મણામ. જે મનુષ્યોએ પૂર્વ જન્મમાં તથા આ જન્મમાં પુણ્ય કર્મો કર્યા છે અને જેમના પાપ કર્મો સમૂળગા નષ્ટ થયા છે તેઓ મોહના દ્વંદ્વોથી મુક્ત થઈ જાય છે અને મારી સેવામાં દ્રઢ નિશ્ચય પૂર્વક પરોવાઈ જાય છે.
જન્મ જન્માંતરના આપણે પાપ કર્યા છે, કેટલા બધા પાપ કર્યા છે, પણ આપણી પાપ કરવાની જેટલી ક્ષમતા નથી એનાથી વધારે ભગવાનની એ પાપનો ક્ષય કરવાની ક્ષમતા છે. 4 પ્રકારના કર્મ છે. કયા કયા 4 પ્રકારના કર્મ છે? હરે કૃષ્ણ. કર્મ, વિકર્મ, સકર્મ, અકર્મ. એક કર્મ એટલે કે કર્મ અને સકામ કર્મ બે એક જ થયા. એક કર્મ, એક વિકર્મ, એક નિષ્કામ કર્મ, અને સૌથી વિકર્મ, શ્રેષ્ઠ અકર્મ. એ છે અકર્મ. બરાબર. અકર્મ. અકર્મ એટલે કે ભગવાનની ભક્તિમય સેવાઓ કરવી. પાપમય કર્મ કરીએ વિકર્મ કહેવાય. નોર્મલ જે આપણે ફળની આશા સાથે કર્મ કરીએ એ સકામ કર્મ કહેવાય. જે કોઈ ભાવના, કોઈ કઈ જેની પાછળ કઈ પાછું મેળવવાની કામના નથી એ નિષ્કામ કર્મ કહેવાય, વિચ ઇઝ ડિફિકલ્ટ ઇન કલયુગ. અને સૌથી શ્રેષ્ઠ જો કોઈ હોય તો એ છે ભગવાનની ભક્તિમય સેવાઓ, જે અકર્મમાં. અકર્મ દ્વારા આપણે આપણા જે પાપનો જે હિસાબ છે, આપણા પાપ છે, એનો ક્ષય થાય. 2 રીતે આપણે 3જા અને 5મા અધ્યાયમાં જોયું કે 2 રીતે આપણે અકર્મ કરી શકીએ છીએ. એક, ભગવાનના પવિત્ર નામનો જાપ કરીને, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. અને બીજું કે જે કંઈ ભગવાનને આપણે જે કંઈ પણ આપણે ભોજન લઈએ ભગવાનને ઓફર કરી, ભોગ તરીકે ધરાવી અને પ્રસાદ રૂપે આપણે ગ્રહણ કરીએ. 18મા અધ્યાયના 66મા શ્લોકમાં ભગવાન કહે છે, શું કહે છે? 18.66માં, સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ અહમ ત્વમ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. ભગવાન કહે છે કે હું તારા બધા પાપોનો નાશ કરીશ. અને અહીં ભગવાન 7.28માં કે જેને પૂર્વ જન્મમાં તથા આ જન્મમાં પુણ્ય કર્મ કર્યા છે અને જેના પાપ કર્મો સમૂળગા નષ્ટ થઈ ગયા છે, તેઓ ભગવાનની સેવામાં દ્રઢ નિશ્ચયપૂર્વક પરવાઈ શકે છે. જરા મરણ મોક્ષાય મામાશ્રિત્ય યતંતિ યે તે બ્રહ્મ તદ્વિદુ કૃતસન અધ્યાત્મમ કર્મ ચાખિલમ. જે બુદ્ધિશાળી મનુષ્યો જરા તથા મરણમાંથી મુક્ત થવા પ્રયત્નશીલ રહે છે, તેઓ મારી ભક્તિનો આશ્રય ગ્રહણ કરે છે. જરા તથા મરણ, જરા કોને કહેવાય? હરે કૃષ્ણ. વૃદ્ધાવસ્થા. ઘડપણ, વૃદ્ધાવસ્થા. જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શનમ. 8મા અધ્યાયમાં આઈ થિંક આવતીકાલે 9મા અધ્યાયમાં આવશે. શું આવશે? કે જન્મ મૃત્યુ જરા વ્યાધિ. દુઃખના જે કારણ છે 4 છે. એક છે જન્મ, એક છે મૃત્યુ, એક છે જરા. જરા એટલે કે ઓલ્ડ એજ, ઘડપણ. બધાને આવે જ છે. કોઈ એવું નથી કે જે એવરગ્રીન હંમેશા યુવાન રહી શકે, પોસિબલ નથી. અને જરા અને મૃત્યુ, જરા મરણ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ મરણ. તો જે આ ઓલ્ડ એજ અને મૃત્યુની જે આખી સાયકલ છે એમાંથી મુક્ત થવા માટે પ્રયત્નશીલ છે. આવતીકાલે આપણે જોશું 8મા અધ્યાયમાં. 8મો અધ્યાય ઇનફેક્ટ 8મા અધ્યાયને કહેવાય છે, શું કહેવાય છે ઇંગ્લિશમાં 8મા અધ્યાયને? શું નામ આપણે કીધું છે 8મા અધ્યાયનું? યસ, આર્ટ ઓફ ડાઇંગ પ્રભુજી. યસ, આર્ટ ઓફ ડાઇંગ. મૃત્યુ પામવાની કળા. આર્ટ ઓફ લિવિંગ વિશે તો ઘણા બધા જાણે છે. અત્યારે આર્ટ ઓફ લિવિંગ નો જમાનો છે, પણ આર્ટ ઓફ ડાઇંગ, ભગવદ્ ગીતા આપણને શીખાડે છે ધ આર્ટ ઓફ ડાઇંગ. મૃત્યુ કેવી રીતે પામવું એની પણ એક કળા છે. અને અહીંયા 7મા અધ્યાયના 29મા શ્લોકમાં, ઓલમોસ્ટ 7મો અધ્યાય પૂરો થાય છે આપણો, અને 8મો અધ્યાયના કનેક્શનમાં છે ધ આર્ટ ઓફ ડાઇંગ. એટલે ભગવાન અહીંયા 7.29માં કહે છે કે જે બુદ્ધિશાળી મનુષ્યો જરા તથા મરણમાંથી મુક્ત થવા પ્રયત્નશીલ રહે છે, તેઓ મારી ભક્તિનો આશ્રય ગ્રહણ કરે છે. ભગવાનની ભક્તિ કોણ સ્વીકારે છે? તો કે જે જરા તથા મરણમાંથી મુક્ત થવા માટે પ્રયત્નશીલ છે. તેઓ વસ્તુતઃ બ્રહ્મ છે, કારણ કે તેઓ દિવ્ય કર્મો વિશે પૂર્ણપણે જાણે છે. અને આ રીતે સાધિભૂતાધિદેવમ મામ સાધિ યજ્ઞમ ચ યે વિદુહુ પ્રયાણ કાલે અપી ચ મામ તે વિદુર્યુક્ત ચેતસઃ. જે મનુષ્યો મને, પરમેશ્વરને, મારી પૂર્ણ ચેતનામાં રહીને મને જગતનો, દેવોનો તથા યજ્ઞની સર્વ પદ્ધતિઓનો નિયામક જાણે છે, તેઓ પોતાના મૃત્યુ સમયે પણ મને ભગવાન તરીકે જાણી તથા સમજી શકે છે. એક શબ્દ આવે છે સર્વ યજ્ઞોનો નિયામક. કયા શ્લોકમાં આની પહેલા
કયા અધ્યાયના કયા શ્લોકમાં આપણે જોયું હતું કે ભગવાન છે બધા યજ્ઞોના નિયામક છે? હરે કૃષ્ણ, યાદ છે કોઈને? એક હિન્ટ આપી દઉં. આ 7મા અધ્યાયનો છેલ્લો શ્લોક છે અને એ જે શ્લોક હતો ને એ પણ જે તે અધ્યાયનો સૌથી છેલ્લો શ્લોક હતો. ભગવાન જે છે એ દરેક યજ્ઞોના નિયામક છે. લલિત કુમાર વેદ પ્રભુ અમારા અધ્યાયનો ભોક્તારમ યજ્ઞ તપસા હરી બોલ 5.29. યસ 5.29 5મા અધ્યાયનો છેલ્લો શ્લોક. જેમ 7મા અધ્યાયના છેલ્લા શ્લોકમાં ભગવાન કહે છે યજ્ઞોના નિયામક તરીકે, એવી જ રીતે 5મા અધ્યાયના છેલ્લા શ્લોકમાં ભગવાન કહે છે ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુરદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. એ શ્લોકને આપણે શું કહીએ છીએ? ધ પીસ ફોર્મ્યુલા, શાંતિ સૂત્ર. અને અહીંયા 7મા અધ્યાયમાં ફરીથી ભગવાન કહે છે કે જે મનુષ્યો મને પરમેશ્વરને મારી પૂર્ણ ચેતનામાં રહી મને જગતનો દેવોનો તથા યજ્ઞની સર્વ પદ્ધતિઓનો નિયામક જાણે છે તેઓ પોતાના મૃત્યુ સમયે પણ મને ભગવાન તરીકે જાણી તથા સમજી શકે છે. અને આના કનેક્શનમાં 8મો અધ્યાય આવતીકાલે આપણે જોશું, ધ આર્ટ ઓફ ડાઇંગ. પ્રયાણ કાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ, કે અંત સમયે ભગવાનને કેવી રીતે યાદ કરી શકાય. સો I think with this we conclude chapter number 7. 7મો અધ્યાય અહીંયા પૂરો થાય છે. પેલા 3 શ્લોકમાં કશ્ચિન મામ વેતિ તત્વત, ભગવાન કૃષ્ણ અને એના જ્ઞાન વિશેનો મહિમા આપણે જોયો. 4 થી 12મા શ્લોકમાં પ્રકૃતિમ વિધિ મે પરમ, ભગવાન કૃષ્ણની બધી અલગ અલગ શક્તિઓનું જ્ઞાન. પછી ભગવાન કૃષ્ણની શરણાગતિ, મામેવ યે પ્રપદ્યન્તે, કે જે માયાને જીતવી બહુ દુષ્કર છે પણ જે મામેવ યે પ્રપદ્યન્તે, જે ભગવાનની શરણે જાય છે એ માયાને જીતી શકે છે. દેવી દેવતાઓની પૂજાને વ્યક્તિત્વવાદ 20 થી 25મા શ્લોકમાં, અને છેલ્લે 26 થી 30 શ્લોકમાં રમણામાંથી ભક્તિ તરફ. આની સાથે આપણો 7મો અધ્યાય છે પૂર્ણ થાય છે. વાંછા કલ્પ તરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. अनंत कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, भगवत गीता की जय, सदगुरुदेव की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद, श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंदा. વિડિયો ઓન કરીને ઊંડો શ્વાસ લઈને 2 હાથ ઊંચા કરીને મોટા અવાજે મારી સાથે બધા બોલજો, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે રામ રામ હરે હરે, હરે કૃષ્ણ. થેન્ક યુ વેરી મચ. ખૂબ આભાર બધાનો. ડોક્ટર મીનાબેન પટેલ, માનસીજી, ભૂપેન્દ્રભાઈ, અલ્પાજી, કૃષ્ણકુમારજી, નીરવ આશરજી, વેલુભા વાઘેલાજી, શરદ વ્યાસજી, હિંમત ચૌહાણજી, દીપા ગોહિલજી, તરુણ ખારવાજી, કલ્યાણી જાદવજી, રમા ઠક્કરજી, સુરક્ષાબેન પટેલ, અલ્પા સોલંકીજી, એન્ડ એ સિવાય પણ જે લોકો વિડીયો ઓફ કરીને જોડાયા છે બધાનો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ વેરી મચ ફોર જોઈનિંગ. યસ, હિંમત ચૌહાણજીની સાથે નાના નાના બાળ ભક્તો પણ છે. કોઈ શું નામ છે તમારું? હરે કૃષ્ણ. યસ, હિંમત ચૌહાણજી ફ્રોમ મહુવા. યસ, થેન્ક યુ પ્રભુ. ઘણા બધા લોકો આખા ફેમિલી સાથે ક્લાસીસ એટેન્ડ કરતા હોય છે. યસ, કોઈ પ્રશ્ન હોય, ક્વેશ્ચન્સ હોય, ક્વેરી હોય તો આપ પૂછી શકો છો ચેટ બોક્સમાં અથવા તો હેન્ડ રેઝ કરીને. આવતીકાલે 8મો અધ્યાય 7:30 વાગે આપણે શ્લોકા પઠન શરૂ થશે અને 8માં 5 ઓછી ભેગા મળીને આપણે એક માળા કરીશું અને 8 વાગ્યાથી આપણો રેગ્યુલર ક્લાસ શરૂ થશે. યસ, હરે કૃષ્ણ. ઓકે, યસ, ચેટ બોક્સમાં કઈ? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. Leaving to attend L4BV. हाँ, okay, no problem. प्रभु जी लाइव स्टॉप कर. Yes. हरे कृष्णा.